હેલો ક્લાસ, આજે આપણે કોર્પોરેટ બીબીએ સેમેસ્ટર 3 ની 4 ની અંદર આવતું કોર્પોરેટ ફાઇનાન્સની અંદર તમારું પહેલું ચેપ્ટર જે છે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન અથવા તમે એને કેપિટલ બજેટિંગ પણ એને કહી શકો. લેટ્સ સ્ટાર્ટ વિથ ચેપ્ટર નંબર 1, લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન કેપિટલ બજેટિંગ. સૌપ્રથમ આપણે એનો મિનિંગ જોઈ લઈએ કે ભાઈ વોટ ઇઝ ધ મિનિંગ ઓફ long term investment decision. So firstly, introduction. A financial manager is concerned with the financing as well as investment decision. કોઈ ફાઇનાન્શિયલ મેનેજર હોય તો એ ખાલી ને ખાલી એક ફાઇનાન્સ ક્યાંથી ઇન્ક્રીઝ કરવું એના ઉપર પણ એનો ફોકસ એવું નથી કે એના પર ફોકસ હોય, અથવા તો કે જેટલું ફાઇનાન્સ મારી પાસે છે એટલું કઈ કઈ જગ્યાએ હું સારી રીતે એને યુટિલાઇઝ કરી શકું, એવો જ એનો ખાલી એક ગોલ ન હોય. એનો ગોલ બીજો શું હોય તો મારી પાસે જેટલું ફાઇનાન્સ એક્સ્ટ્રા અમાઉન્ટમાં પડેલું છે તો એનો ગોલ શું હોય બીજો કે ભાઈ એક્સ્ટ્રા અમાઉન્ટ જેટલું મારી પાસે ફાઇનાન્સ છે અને એવી એક જગ્યાએ ઇન્વેસ્ટ કરવું મારે કે જેના થ્રુ હું છે લોંગ ટર્મ યા તો ફેર શોર્ટ ટર્મની અંદર આપણે સારો એક રિટર્ન મેળવી શકીએ. Then after the financial decision related to determinations of the amount of long-term finance required and the source from which such finance is to be raised. હવે જનરલી છે કોઈ પણ કંપનીનો કોઈ ફાઇનાન્શિયલ મેનેજર હોય તો એ મેઇન પ્લાનિંગ એ શું કરતા હોય તો ભાઈ લોંગ ટર્મ માટે છે. અને લોંગ ટર્મ માટે શું કામ તો કે લોંગ ટર્મમાં જો એસઆઈપી તમે લોકોએ નામ સાંભળેલું હશે, ઘણા લોકો છે એસઆઈપીમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય કે ભાઈ પર મંથ છે 500 રૂપીઝ એની મિનિમમ લિમિટ છે. પર મંથ તમે 500 રૂપીઝ તમે ભરી શકો જ્યાં સુધી તમારી કેપેસિટી હોય ત્યાં સુધી તમે થોડું ભરી શકો પર મંથ. સપોઝ સમજી લો કે ભાઈ 1000 રૂપીઝ મેં છે રાખેલા હોય એસઆઈપીની અંદર, હું ઇન્વેસ્ટ કરતો હોય. હવે જો 2-3 વર્ષ માટે જો એસઆઈપી હું કરીશ તો મને 1 પણ રૂપિયાનો મને પ્રોફિટ, આમ કહેવાય ને કેટલું બધું પ્રોફિટ મને નહીં થાય. બટ જો એ જ વસ્તુ હું છે 5 થી 10 વર્ષ માટે જો હું કરતો હોઈશ ઇન્વેસ્ટમેન્ટ એસઆઈપીની અંદર તો મને ઘણું બધું મને રિટર્ન જોવા મળશે મેં જેટલા ભરેલા હતા એના કરતાં. એટલીસ્ટ એફડી મીન્સ કે ફિક્સ ડિપોઝિટ આપણે ઘણા લોકો બેંકની અંદર કરતા હોય તો એના કરતાં તો ઘણું સારું રિટર્ન મને જોવા મળશે. તો આ પણ એક એનો આમ કહેવાય ને કે એને જોવાનું હોય કે એવી કઈ જગ્યાએ હું ઇન્વેસ્ટ કરી શકું જ્યાંથી લોંગ ટર્મની અંદર મારી કંપનીને છે ઘણો બધો એનો પ્રોફિટ થાય અને ત્યાંથી જ હું બીજું ફાઇનાન્સ મારું રેઝ કરી શકું. નેક્સ્ટ છે he has to determine the optimum capital structure keeping in view the cost and risk associated with each sources of finance. क्या सोर्सेस तो जो જેટલા સોર્સિસ કોઈ પણ મેનેજર પાસે અવેલેબલ હશે ફાઇનાન્શિયલ મેનેજર પાસે, ફાઇનાન્શિયલ મેનેજર છે તમે એને કોર કહી શકો, કોર મેનેજર કોઈ પણ કંપનીની અંદર કે ભાઈ કેટલું ઇનફ્લો છે કેશનું, કેટલું આઉટફ્લો છે, પછી પ્લસમાં કઈ કઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરેલું છે, આપણે કઈ કઈ જગ્યાએ આપણે ઇન્વેસ્ટ હજી કરવાનું છે, કઈ કઈ જગ્યાએથી આપણને કેટલું અને ક્યારે આપણને રિટર્ન મળશે અને કેટલી અમાઉન્ટની અંદર. તો આ બધી જ વસ્તુ જે છે એ જોવાની આવશે ત્યાં. તો આ પણ એક એનું કામ થઈ શકે. નાઉ વી આર મૂવિંગ ઓન ધ મિનિંગ ઓફ ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન. ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન જે છે એનો મિનિંગ શું થાય તો ફર્સ્ટ, the investment decision, also popularly termed as capital budgeting decision, requires comparison of cost against benefit over a long period. હવે ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન એટલે શું થાય કે જેટલી તમે અત્યારે કોસ્ટ કરેલી છે બરોબર છે કોઈ પણ જગ્યાએ તમે ઇન્વેસ્ટ કરવા માટે તો એનો તમને છે લોંગ ટર્મમાં ફાયદો થવો. એના માટે આપણે એક એક્ઝામ્પલથી આપણે એને સમજીએ. સમજી લો કે ભાઈ છે કે ભાઈ ફાઇનાન્શિયલ કોઈ મેનેજર હોય એની પાસે નંબર ઓફ અમાઉન્ટની પાસે રૂપિયા હોય, પણ એ રૂપિયા કોના હોય કંપનીના હોય. કંપની વતી એક વ્યક્તિ છે, એક રિપ્રેઝેન્ટેટિવ છે કે જે કંપની વતી છે એ ઇન્વેસ્ટમેન્ટ કરશે અને કંપનીએ લોંગ ટર્મની અંદર છે એ બેનિફિટ અપાવડાવશે. હવે સમજી લો એની પાસે છે એ જે લોંગ ટર્મમાં જે બેનિફિટ મળશે તો કંપની એનાથી શું કરી શકે. સમજી લો કે કોઈ ફાઇનાન્શિયલ મેનેજર હોય આપણી પાસે અહીંયા એ આપણે નામ આપી દે, આપણી પાસે અહીંયા અત્યારે છે જ જો કેટલા બધા એની પાસે રૂપિયા છે તો ફાઇનાન્શિયલ મેનેજર છે તો એ શું કરશે જો ભાઈ એક કરી અને અમુક જગ્યાએ ઇન્વેસ્ટ કરતો જશે. ગવર્મેન્ટ સિક્યુરિટી છે, ગવર્મેન્ટ બોન્ડ્સ છે, કોઈ કંપનીના શેર્સ હોય તો આ બધી વસ્તુની અંદર છે એ ઇન્વેસ્ટમેન્ટ કરતી હોય કોઈ પણ કંપની. તો એનાથી શું થશે કે કંપનીને લોંગ ટર્મમાં ફાયદો થશે. એ જે રૂપિયા જો ફાયદો થતો હોય એ રૂપિયા જ્યારે આવશે ને ત્યારે બહુ સારા લાગશે. શું કામ અત્યારે તો જો તમે ઘણા બધા સોર્સિસ તરીકે ઓનલાઈન ગોલ્ડની અંદર ઘણા લોકો ઇન્વેસ્ટ કરતા હોય, ક્રિપ્ટો કરન્સી આવી ગઈ છે, શેર માર્કેટ છે, આઈપીઓસ કરતા હોય, એસઆઈપી છે, મ્યુચ્યુઅલ ફંડ છે. તો નંબર ઓફ ઓપ્શન આર ધેર.
બરોબર છે. ઘણા બધા ઓપ્શન અત્યારે બધા લોકો પાસે છે કે જેને જે જગ્યાએ ઇન્વેસ્ટ કરવું એ જગ્યાએ કરી શકે. પણ મેઇન થિંગ શું છે કે ભાઈ જે તે માર્કેટમાં તમે જે ઇન્વેસ્ટ કરો છો એનું તમને પ્રોપર એક નોલેજ હોવું જોઈએ કે ભાઈ ના આના ટર્મ્સ ને કન્ડિશન શું છે, ક્યાં એના પ્રોસ ને કોન્સ છે, બરોબર છે. તો આ બધી વસ્તુ જો નોલેજ હોય તો તમે આસાની તમે પણ ઇન્વેસ્ટ કરી અને ઘણી બધી ફંડ તમે રેઝ કરી શકો છો ફ્યુચર માટે તમારા. સમજી લો કે ભાઈ આ ભાઈ જે છે કંઈક ક્યારના જે પૈસા ઉડાડે છે, તો જોઈએ હવે સમજી લો કે એની પાસે જો છે કોઈ પણ રૂપિયા, તો એ શું કરશે કે ભાઈ ફ્યુચરની અંદર એની કંપનીને બેનિફિટ શું થશે કે કંપની છે નવો પ્લાન્ટ નાખી શકે. નવો પ્લાન્ટ નાખી શકે કઈ રીતે? તો કે એક્સપાન્શન કરી શકે પોતાની પ્રોડક્શન કેપેસિટીને, ડેવલપમેન્ટ કરી શકે પોતાની પ્રોડક્ટની અંદર, R&D ડિપાર્ટમેન્ટ એક બનાવી શકે, રિસર્ચ એન્ડ ડિપાર્ટમેન્ટ. જો કે મોસ્ટ ઓફ કંપનીમાં હોય પણ એને થોડું વધારે પડતું અપગ્રેડ કરી શકે R&D ડિપાર્ટમેન્ટને. કોઈ પણ કંપની હોય તો R&D ડિપાર્ટમેન્ટ એની અંદર મહત્વનું શું કામ થઈ જાય કે એના થ્રુ એને ખબર પડે કે માર્કેટની અંદર આપણી જે પ્રોડક્ટ જે છે આપણે જે પ્રોડ્યુસ કરીએ છીએ એનું ટૂંકમાં લોકો વચ્ચે કેવી એની માનસિકતા છે, મેન્ટાલિટી કેવી છે આપણી પ્રોડક્ટને પરચેસ કરવા માટે. હવે તમે જો એક્ઝામ્પલ લેવું હોય તો આપણે મીઠાનું એક્ઝામ્પલ લઈએ. મીઠાની અંદર મોસ્ટ ઓફ લોકો શું ટૂંકમાં કરતા હોય કે ભાઈ સોલ્ટ લેવું તો ટાટા, એકદમ પ્રોટીન ને બધું પ્રોપર હોય એની અંદર, સોડિયમ ને બધું પ્રોપર એમ. પણ બાકી બધી કંપની જે છે એને શું કામ કોઈ ટૂંકમાં પ્રિફર નથી કરતું? એનું એક જ રીઝન છે કે ટાટા જે છે એની ગુડવિલ એની એટલી છે, એક એનું મેન્ટેન પોતાનું કામ અલગ એક આમ લેવલ મેન્ટેન કરીને લોકો ચાલે છે એટલા માટે. તો ફ્યુચરની અંદર સમજી લો કે કોઈ ફાઇનાન્શિયલ મેનેજર આપણી પાસે છે અત્યારે, આ ભાઈ ફાઇનાન્શિયલ મેનેજર છે, હવે એ ભાઈ છે એ રૂપિયા શું કરશે? ઇન્વેસ્ટ કરશે. કેમાં કરશે? તો કે કોઈ પણ પ્લાન્ટ જે છે એ શું કરશે? એને એક્સપાન્ડ કરવા માટે કરી શકે, અથવા તો કોઈ પણ આપણી એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ છે એને અપગ્રેડેશન જો એની અંદર કાંઈ લાવવાની જરૂર પડે તો એ અપગ્રેડ પણ કરવાનું એ કામ કરી શકે. આ બધી વસ્તુ ક્યારે શક્ય બને? જ્યારે કોઈ પણ ફાઇનાન્શિયલ મેનેજર હોય એને પ્રોપર એક ડિસિઝન લીધું હોય કોઈ પણ વસ્તુમાં ત્યારે. નેક્સ્ટ આપણે જોઈએ કેપિટલ બજેટિંગ. હવે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન છે ને તમે એને કેપિટલ બજેટિંગ તરીકે તમે એને ઓળખી શકો. આ બીકોમ સેમેસ્ટર 6 ની અંદર પણ એક અલગથી ચેપ્ટર આવે છે કેપિટલ બજેટિંગ. તો કેપિટલ બજેટિંગ જે છે એ આપણે શું થાય આપણે જોઈએ. ધ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન ઓફ અ ફર્મ are generally known as the capital budgeting or capital expenditure decision. હવે જો મેં તમને જે કીધું એ જ વસ્તુ આવી કે કોઈ પણ કંપનીનું લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ જે હોય ડિસિઝન, લોંગ ટર્મમાં ઇન્વેસ્ટમેન્ટ આપણે છે કરશું, કઈ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરશું, લોંગ ટર્મમાં આપણે એનો બેનિફિટ મળે, તો એ જે ડિસિઝન જે છે એને તમે કેપિટલ બજેટિંગ પણ કહી શકો. હવે એની અંદર કઈ વસ્તુ ઇન્ક્લુડ થાય જોઈએ આપણે. ફર્સ્ટ છે એક્સપાન્શન. આપણે આગળ જ આપણે એક્ઝામ્પલ જોયું કે ભાઈ ફાઇનાન્શિયલ મેનેજર હતા આપણે, એને શું કર્યું કે રૂપિયા ક્યાંક ઇન્વેસ્ટ કર્યા હશે સારી એવી જગ્યાએ, તો એને ઘણું બધું બેનિફિટ થયું હતું. એનાથી શું કર્યું કે ભાઈ પ્લાન્ટની કેપેસિટી એક્સપાન્ડ કરી શકે. તેના પર શું બીજું કરી શકે? એક્વિઝિશન કરી શકે. કે કોઈ તમારી કમ્પિટિટિવ કંપની હોય એને તમે એક્વિઝિશન કરી અને તમારી અંડર લઈ તમારી કેપેસિટી થોડીક વધારે કરી શકો તમે. તમને એનું એક એક્ઝામ્પલ તમને આપું. હચિસન કંપની કરીને એક કંપની હતી ટેલિકમ્યુનિકેશન સેક્ટરની અંદર. એને શોર્ટ ફોર્મમાં તમે લોકો એને હચ નામથી ઓળખતા હશો. તો એને છે વોડાફોને શું કર્યું હતું? એક્વાયર કરી લીધી હતી. એટલે એક્વાયર જો કરશે તો એને ફાયદો શું થશે કંપનીને, વોડાફોનને, કે હચના જેટલા પણ નેટવર્ક એનું જેટલું હતું ઇન્ડિયાની અંદર, તો એ શું થશે કે એનાથી ટૂંકમાં વોડાફોન જે છે એ પ્રોપર છે એ ટૂંકમાં યુકેની કંપની છે, તો ત્યાંથી શું થશે એને તો કે ડાયરેક્ટ જેવી અહીંયા આવશે તો એનાથી બેનિફિટ, પહેલો બેનિફિટ એ સાથે થશે કે પીરસેલી એને ભાણું મળી ગયું છે. ખાલી ને ખાલી એને છે હવે 2-3 વસ્તુ એડ કરવાની છે એની અંદર, એટલે એનો બિઝનેસ આરામથી રન કરશે. બરોબર છે. તેના આફ્ટર છે મોડર્નાઇઝેશન. મેં હમણાં જ તમને કીધું કે પોતાની જો કંઈ પ્રોડક્ટ હોય એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ, તો એનું શું કરી શકે? એ અપગ્રેડ એને કરી શકે એ પ્રોડક્ટ્સને, અથવા તેની અંદર કંઈ નવો લુક અથવા તો નવો ચેન્જીસ એવું કંઈ લાવી શકે, તો એ મોડર્નાઇઝેશન થઈ ગયું. તેના આફ્ટર છે રિપ્લેસમેન્ટ ઓફ ધ લોંગ ટર્મ અસેટ. હવે છે તમારી પાસે જો ફંડ સારું એવું આવ્યું હોય, હવે તમારી પાસે કોઈ કંપની બાલાજી વેફર છે માની લો કે એમની પાસે છે 50 ટ્રક હોય, એની કે સારી એવી જગ્યાએ ઇન્વેસ્ટ કરેલું હોય આજથી 10 વર્ષ પહેલાં. હવે અત્યારે એને ત્યાંથી સારું એવું રિટર્ન મળતું હોય તો શું કરે? 50માંથી જે 20 ટ્રક જે છે એ થોડા વધારે પડતા જૂના થઈ ગયા એને શું કરશે? એ વેચી નાખશે અને નવા 20 ટ્રક લઈ લેશે. તો શું કર્યું? એને રિપ્લેસમેન્ટ ઓફ લોંગ ટર્મ અસેટ્સ. અને શું કર્યું? રિપ્લેસમેન્ટ કર્યું. હવે તમારી જો કોઈ વ્હીકલ હોય ને તો એ લોંગ ટર્મ માટે હોય, 1-2 વર્ષમાં રાખે ને પછી વેચી નાખે, કોઈ કંપની એવું ન કરે.
5 થી 10 વર્ષ સુધી જેટલીની લાઈફ હોય, લાઈફ સ્પાન જેટલું હોય છે ટ્રકનું, જે રીતે એ ટ્રક એ જે તે એરિયાની અંદર ચલાવતો તો એ પ્રમાણે છે એને પીરિયડ રાખેલો કે આટલા ટાઈમ પછી છે આપણા વ્હીકલ બદલાવી નાખશું, તો એ પણ એક થઈ શકે. એના પછી છે ડિસઇન્વેસ્ટમેન્ટ અથવા તો સેલ ઓફ અ પ્લાન્ટ ઓર બ્રાન્ચ. હવે શું કરી શકે કે ભાઈ લોંગ ટર્મની અંદર છે કોઈ એવો પ્લાન્ટ કે જો જૂનો થઈ ગયો હોય તો એ શું કરશે કે સેલ કરી નાખશે અને નવો એક સારી એવી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટમાંથી રૂપિયા આપણને આવ્યા છે, સારી એવી જગ્યાએ ઇન્વેસ્ટ પણ એને કરી અને સારો જે અત્યારે જેટલી કેપેસિટી છે એના કરતાં સારી રીતે વધારે પ્લાન્ટ જે છે એ પરચેસ કરી શકે. નેક્સ્ટ આપણે જોઈએ ફીચર્સ ઓફ કેપિટલ બજેટિંગ. ક્યાં એના ફીચર્સ હોઈ શકે? પહેલું છે ઇન્વોલ્વ મેસિવ ઇન્વેસ્ટમેન્ટ. ફીચર્સ એટલે આપણે શું કહી શકીએ કે કઈ એની ટૂંકમાં આમ કહે ને કે કેરેક્ટરિસ્ટિક પણ તમે આને કહેજો કઈ એની લાક્ષણિકતાઓ છે કેપિટલ બજેટિંગની. એમાં પહેલું જ છે ઇન્વોલ્વ મેસિવ ઇન્વેસ્ટમેન્ટ. મોટા પ્રમાણની અંદર, જો આપણે અહીંયા કંપનીના પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ છીએ, કોઈ ઇન્ડિવિજ્યુઅલ અથવા કોઈ પર્સનના પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરતા નથી. કોઈ પણ કંપનીની પાસે શું હોય કે મેસિવ અમાઉન્ટની અંદર એની પાસે છે રૂપિયા હોય તો એ શું કરી શકે કે કેપિટલ બજેટિંગ જ્યારે પ્લાન કરતા હોય ત્યારે એને મેસિવ અમાઉન્ટની અંદર એને છે ઇન્વેસ્ટ કરેલું હોય. તેના after છે સેકન્ડ ધ એક્સચેન્જ ઓફ કરંટ ફંડ ફોર ફ્યુચર બેનિફિટ્સ. હવે છે એ શું કરશે કે એક્સચેન્જ કરશે કેનું? તો કે કરંટ ફંડ. હવે તમે કરંટમાં અત્યારે કોઈ પણ કંપનીએ છે કંઈ ફંડ એની પાસે રાખેલા હોય તો એ શું કરશે? એ ફંડને યુટિલાઇઝ કરશે. કેમાં યુટિલાઇઝ કરશે? તો કે ફ્યુચરમાં બેનિફિટ જો લેવો છે સારો એવો તો એની માટે છે એનું છે ને ઇન્વેસ્ટમેન્ટ એ કરશે કોઈ એવી પ્રોપર જગ્યાએ લોંગ ટર્મની અંદર. આ બધું કાર્ય કોણ કરશે? ફિનાન્શિયલ મેનેજર અથવા તો ફાઇનાન્શિયલ મેનેજર. નેક્સ્ટ છે ધ ફંડ્સ આર ઇન્વેસ્ટેડ ઇન લોંગ ટર્મ અસેટ્સ. હવે જો કરંટ ફંડ આપણા જેટલા હતા એ કરંટ ફંડને શું કર્યું? એને ઇન્વેસ્ટ કર્યા. હવે એને યુટિલાઇઝ કરશે, એનો યુઝ કરશે. કેના માટે કરશે? તો કે કોઈ લોંગ ટર્મ અસેટ હશે એની અંદર એને ટૂંકમાં યુટિલાઇઝ કરશે એ જે તે ફંડ્સને. એનાથી શું થશે કે કંપનીને ફાયદો થશે. ક્યારેક તો લોંગ ટર્મની અંદર ઘણો ફાયદો થશે. એના પછી છે ધ ફ્યુચર બેનિફિટ્સ વિલ અકર ટુ ધ ફર્મ ઓવર સિરીઝ ઓફ યર. હવે જો ફ્યુચરના બેનિફિટ કઈ રીતે એને ટૂંકમાં બેનિફિટ થશે? હવે કોઈ કંપનીએ છે એકવાર એનું પ્લાન્ટનું છે એને ટૂંકમાં એક્સપાન્શન કરી લીધું. જે પહેલાં 10,000ની કેપેસિટી હતી હવે કેપેસિટીને 10,000 બીજા એડ કરીને 20,000ની એને કેપેસિટી કરી લીધી. તો આ જે કેપેસિટી એને કરી છે 10,000 જે ઇન્ક્રીઝ કર્યા કેપેસિટીમાં, તો એનો એને લોંગ ટર્મ માટે ઘણો બધો બેનિફિટ થશે. કેના માટે બેનિફિટ થશે? લોંગ ટર્મ માટે. શું કામ? તો કહો પછી કોમ્પિટિટર જેટલા વધતા જશે એની સામે તમારી પ્રોડક્શન કેપેસિટી એટલી સારી હશે કે તમે કોમ્પિટિટર કરતાં તમે જલ્દીથી જલ્દી તમારા ગુડ્સનું જે મેન્યુફેક્ચરિંગ કરી જલ્દી તમે માર્કેટમાં મૂકી શકશો અને સપ્લાય પણ તમે પ્રોપર એક જાળવી રાખી શકો. એના પછી છે ઇન્વોલ્વ અનસર્ટેનિટી એન્ડ રિસ્ક ફોર ધ ફર્મ. આની અંદર છે ને એક અનસર્ટેનિટી છે કે ફ્યુચરની અંદર કેવી હાલત થવાની છે કોઈને ખબર નથી, કે આજથી બીજી મિનિટે શું થવાની કોઈને ખબર નથી હોવાની. હવે છે તમે 2019નું તમે એક્ઝામ્પલ લઈ લો, ત્યારે કોઈને એવી આશા નહોતી કે 2020ની અંદર જે આવી મહામારી આવી જશે કોરોના જેવી અને અમારા યુનિટ છે આટલા બંધ થઈ જશે. ઘણા લોકોએ જે ઘણા બધા રૂપિયા છે અમુક જગ્યાએ ઇન્વેસ્ટ કરી દીધા હતા. તો જેવું લોકડાઉન થયું 2020ની અંદર તો બધું એનું ઇન્વેસ્ટમેન્ટ બ્લોક થઈ ગયું. ફટ કરતું બધું બ્લોક થઈ ગયું. અને જેટલી ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી હતી એના માટે શું થઈ ગયું? એના માટે તો એકમ સિઝન જેવું આવી ગયું. એ લોકો છે એનું પ્લાન્ટની કેપેસિટી જે હતી એના કરતાં થોડીક વધારે એને કેપેસિટી કરી લીધી. એનાથી શું થાય તો કે કોઈ પણ જાતની જે દવા બનાવવાની હોય એ દવા બનાવતા એને શું થાય કે જલ્દીથી જલ્દી એ લોકો પ્રોડક્શન કરી શકે અને જલ્દી માર્કેટમાં મૂકી અને જેટલા પણ પેશન્ટ જે નીડ જે નેસેસરી લોકોને જે નીડ જે છે જરૂરિયાતમંદોને સુધી દવા પહોંચાડી શકે. એના પછી છે આપણે જોઈએ ઇમ્પોર્ટન્સ ઓફ કેપિટલ બજેટિંગ. ક્યાં એના ઇમ્પોર્ટન્સ આપણે કહી શકીએ કે ક્યાં એના ફાયદા છે કેપિટલ બજેટિંગના એ જોઈએ. સૌથી પહેલું એમાં છે ગ્રોથ. હવે કેપિટલ બજેટિંગ જો તમે પ્રોપર રીતે મેન્ટેન કરીને ચાલતા હશો તેનો મતલબ શું થાય કે તમારી પાસે ઇન્વેસ્ટમેન્ટ કંઈ હશે કોઈ પણ વસ્તુનું તો એ ઇન્વેસ્ટમેન્ટ દ્વારા તમે શું કરી શકો કે ગ્રોથ કરી શકો તમારી કંપનીનો. ગ્રોથ એટલે કઈ રીતે કે તમે છે તમારા એમ્પ્લોય જે છે એને તમે ટ્રેન કરી શકો, ટ્રેનિંગ માટે તમે એને મોકલી શકો. એ ટ્રેનિંગ માટે ક્યારે મોકલી શકો? મફતમાં તો કોઈ ટ્રેનિંગ આપશે નહીં. એના માટે તમારી પાસે રૂપિયા જોશે. હવે કોઈ મોટી કંપની હોય તો એના પાસે એમ્પ્લોય એના નંબર ઓફ એના એમ્પ્લોય હોય. તો તમે ટાટા, અદાણી છે, રિલાયન્સ છે, આ બધા તમે નામ લ્યો કંપનીના તો 1-2 એમ્પ્લોય એમાં ન હોય કે 1-2 હજાર હોય. નંબર ઓફ એમ્પ્લોય આર ધેર. તો ઘણી મોટી સંખ્યાની અંદર ત્યાં એમ્પ્લોય એના હશે. તો એને તમે ટ્રેન એને કરશો, ટ્રેનિંગ તમે એને આપશો, એનાથી શું થશે કે એઝ વેલ એઝ એટ ધ એન્ડ કંપનીનો જ ગ્રોથ થશે. શું કામ?
તો કે જે પહેલાં છે એ 1 કલાકની અંદર તમારું યુનિટ તૈયાર થતું એ હવે અડધી કલાકમાં તૈયાર થશે, કલાકમાં એકની જગ્યાએ 2 યુનિટ તૈયાર થઈ જશે હવે, તો આ ગ્રોથ થશે. એના પછી છે રિસ્ક. રિસ્ક જે ફ્યુચરમાં તમને થવાનું છે તો મહદ સુધી મીન્સ કે એટલે કહે કે મેક્સિમમ કેપેસિટી તમે રિસ્કને તમે અવોઇડ કરી શકો. જો કાંઈ ફાઇનાન્સ રિલેટેડ કંઈ જો રિસ્ક થવાનું હોય તમને, અથવા તો ફાઇનાન્સને રિલેટેડ કંઈ તમને અચાનક જો તમને કંઈ નીડ થવાની હોય ફાઇનાન્સની, તો તમે એને લોંગ ટર્મ જો તમે ઇન્વેસ્ટમેન્ટ કે કરેલું હોય તો તમે એને આસાની તમે દૂર કરી શકશો. અત્યારે જો ઘણા લોકો શું કરે છે, ઇન્સ્યોરન્સ પોતાના લઈ લે, એનાથી શું થાય કે ભાઈ ફ્યુચરની અંદર જો ક્યારેય ટૂંકમાં મેડિકલ ઇમરજન્સી કાંઈ આવે તો એની પાસે છે ઇન્સ્યોરન્સ પ્રીમિયમ નામનું એક વસ્તુ હોય કે જેના દ્વારા એ જે છે એ ક્લેમ કરી અને એ રૂપિયા જે છે એ રાઇટ ઓફ કરી શકે. નેક્સ્ટ આપણે જોઈએ ફંડિંગ. તમારી કંપનીની અચાનક ડિમાન્ડ વધી ગઈ હોય અને રો મટીરિયલ માટે તમારે ફંડની જરૂર હોય તો તમે શું કરી શકો કે જે તમે જે જગ્યાએ ઇન્વેસ્ટ કરેલું હોય એ ઇન્વેસ્ટમેન્ટને તમે સેલ કરી દો તો તમને ત્યાંથી પણ તમને ફંડ ઇન્ક્રીઝ તમે કરી શકો, તો એ પણ એક છે. એના પછી છે ઇરવર્સિબિલિટી. એટલે આનો મિનિંગ શું થશે તો કે તમે એક જગ્યાએ જેવી ટૂંકમાં ધાર્યું ન હોય એવી વસ્તુ જો તમારી સાથે થઈ જાય તમારી કંપની સાથે, તો ત્યાં પણ તમે આનો બેનિફિટ લઈ શકો. એના પછી છે કોમ્પ્લેક્સિટી. કોમ્પ્લેક્સિટી એટલે કઈ રીતે કે ભાઈ કોમ્પ્લેક્સિટી એટલે તમારી કોઈ કંપની છે બરોબર છે, એવી સિચ્યુએશનની અંદર એ ટૂંકમાં અત્યારે પ્રોપર હોય, પ્રોપર સિચ્યુએશનમાં ના હોય કે પ્રોપર રીતે બધી વસ્તુ ચલાવી શકે, તો લોંગ ટર્મમાં જો તમે કંઈ ઇન્વેસ્ટમેન્ટ કરેલું હશે તો એના દ્વારા તમે એનો બેનિફિટ તમે લઈ શકો. નેક્સ્ટ છે ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન રૂલ. એમાં ફર્સ્ટ છે ઇટ શુડ મેક્સિમાઇઝ ધ શેર હોલ્ડર્સ વેલ્થ. હવે ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝનથી શું થશે તો શેર હોલ્ડરની વેલ્થની અંદર વધારો થઈ જશે. શું કામ? કંપની છે ફ્યુચર માટે પ્લાન કરીને આગળ ચાલે છે. તેના પર છે કન્સિડર ઓલ કેશ ફ્લો ટુ ડિટરમાઇન ધ ટ્રુ પ્રોફિટેબિલિટી ઓફ ધ પ્રોજેક્ટ. આની અંદર શું થશે, કેશ ફ્લો જેટલો તમારો છે, જેટલો કેશ ઇનફ્લો થાય છે એને શું કરશે, પ્રોપર રીતે એને મેનેજ કરશે. ક્યાં ક્યાં એક્સપેન્સીસ છે જે જો વર્કિંગ કેપિટલ જે છે જે રોજબરોજના જે ખર્ચા છે એ તો થવાના જ છે, તો એ બધી વસ્તુ કન્સિડર કરીને જે આપણી પાસે રૂપિયો વધે એને આપણે ઇન્વેસ્ટ કરવાનો છે. એવું નહીં કે જે સેલેરી આપણે ન આપી ડાયરેક્ટ ઇન્વેસ્ટ કરી દેવા, એવું નહીં કરવાનું. તેના પર છે હેલ્પ રેન્કિંગ ઓફ પ્રોજેક્ટ અકોર્ડિંગ ટુ ધેર ટ્રુ પ્રોફિટેબિલિટી. હવે પ્રોજેક્ટ કોઈ પણ જો કંપની તમારી મેળવ્યો હોય તમારી કોઈ પણ કંપનીને, તો એને શું કરશે, હેલ્પ કરશે. હેલ્પ કેવી રીતે કરશે કે એને પ્રોફિટેબલ બનાવવાની અંદર હેલ્પ કરશે. એના પછી નેક્સ્ટ છે રિકોગ્નાઇઝ ધ ફેક્ટ ધ બિગર cash flow are preferable to smaller one and early cash flow are preferable to later ones. આ તમને એક જ એક્ઝામ્પલથી સમજાવું. કોઈ વ્યક્તિ તમને અત્યારે 100 રૂપિયા આપે એ સારા લાગે કે 1 વર્ષ પછી 100 રૂપિયા આપે એ સારા લાગે? ઓબ્વિયસલી છે અત્યારે આપશે એ જ સારા લાગશે. શું કામ? તો કે આજના રૂપિયાની વેલ્યુ રહી ફ્યુચરમાં ઘટી જવાની છે. હવે આપણે લોકો નાના હતા બરોબર છે, હું વાત કરું છું 2000-2001ની અંદર, ત્યારે કોઈ તમને 5 રૂપિયાનો સિક્કો આપે ને તોય તમને 500 રૂપિયા જેવો લાગતો. મને 5 રૂપિયાનો સિક્કો આપ્યો, એમાં 10 રૂપિયા આપી દીધો તો આમ અલગ જ આપણે લેવલ ઉપર પહોંચી જાય, મારી પાસે 10 રૂપિયા છે. અને અત્યારે 10 રૂપિયાની બધી વેલ્યુ નથી. આ પોઈન્ટ જે છે આ એક્ઝામ્પલ સાથે એકદમ શૂટ છે. એના પછી છે હેલ્પ ટુ ચૂઝ અમોંગ મ્યુચ્યુઅલી એક્સક્લુઝિવ પ્રોજેક્ટ ધેટ પ્રોજેક્ટ વિચ મેક્સિમાઇઝ ધ શેર હોલ્ડર્સ વેલ્થ. તમારી કંપની પાસે જો L&T જે છે એને કંઈક 5 થી 10 વર્ષ માટે એની પાસે પ્રોજેક્ટ એની પાસે બ્લોક થઈ ગયા, હવે એ પ્રોજેક્ટ કંઈક લઈ શકે એમ નથી. તો L&Tના જે શેર હોલ્ડર છે એને ફાયદો શું થશે? તો 5 થી 10 વર્ષ સુધી અમારી કંપની પાસે એટલું પ્રોજેક્ટ છે એટલા કે ઇનફ છે, એ આસાનીથી પ્રોફિટ મેકિંગ થઈ શકશે, આસાનીથી પ્રોફિટ કરી શકશે. તો આ લેક્ચરની અંદર આપણે આટલું રાખીએ. થેન્ક યુ.